સો મચ બધા સર ને બધા દીદીને તમને પણ થેન્ક યુ સો મચ આ એક્સપિરિયન્સ દેવા માટે. અમારું ફર્સ્ટ ટાઈમ હતું એન્ડ હા તમે બધાએ બહુ જ હેલ્પ કરી, બહુ બધું શીખડાવ્યું છે એન્ડ અહીંથી બહુ જ સારી મેમરીઝ અમે લઈને જાશી. અમારું આખું ગ્રુપ તમને થેન્ક યુ કહેવા માંગે છે. સો થેન્ક યુ સો મચ. It's really very difficult to manage such a huge camp because સૌથી પહેલાં તો આજના ટાઈમમાં છોકરાઓને કમ્ફર્ટ ઝોનમાંથી બહાર કાઢી અને કોઈ એવી જગ્યા માટે એન્કરેજ કરવા કે જ્યાં એ લોકો એના પેરેન્ટ્સથી દૂર રહી કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી અને 2-3 દિવસ નેચર સાથે થોડા ઇન્વોલ્વ થાય. તો પહેલાં તો આ ઇનિશિયેટિવ ક્યાંથી લીધું એ મને નથી ખબર ક્યાંથી સ્ટાર્ટ થયું, બટ ઇટ ઇઝ રિયલી એપ્રિશિએટિંગ કે કોઈ આવું પણ વિચારી શકે છે. સેકન્ડ થિંગ, કદાચ આપણને એમ થાય કે આ એડવેન્ચરસ એક્ટિવિટી છે ઇટ ઇઝ જસ્ટ ફોર 2 or 3 days, બટ ઇટ ઇઝ નોટ લાઇક દેટ. ઇટ વિલ અફેક્ટ યોર ઓવરઓલ પર્સનાલિટી. લાઈક અત્યારે આપણે જે હર્ડલ્સને પાર કરીને આપણે જઈએ છીએ કે આપણે જે રોક ક્લાઇમ્બિંગ, રેપલિંગ એ બધું કરીએ છીએ તો એનાથી આપણામાં ઘણો બધો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય છે ને. એક વખત કોન્ફિડન્સ આપણામાં આવે તો ખાલી કેમ્પ પૂરતો નહીં પણ ઓવરઓલ આપણી લાઈફમાં છે એ કોન્ફિડન્સ ઘણો કામ આવે છે કે અહીંયાથી તમે લોકો જશો પછી ઇવન આઈ એમ પર્સનલી ફિલિંગ કે અહીંયાથી ગયા પછી આપણું કોન્ફિડન્સનું લેવલ, આપણું માઇન્ડસેટ અને આપણે નેચરને કેટલું એક્સપ્લોર કરીએ છીએ એ બધી વસ્તુમાં ઘણો ફરક પડે છે. અને આટલા બધા મેજોરિટી જે કિડ્સ છે, અમુક જે ટીનેજર્સ છે, તો એ લોકોને એકસાથે બાંધી રાખવા, બધાના અલગ અલગ નેચર હોય, એક ટેન્ટમાં એક સાથે રહેવું. મારા ટેસ્ટમાં એમ ધ ઓલ્ડેસ્ટ વન અને મારી સાથે યંગેસ્ટ વન, તો એકબીજા સાથે મિક્સ થવું. પછી આપણે અત્યારે રિઝોર્ટ સિવાય કંઈ વિચારતા નથી. જ્યારે જઈએ ત્યારે આપણે રિઝોર્ટથી આગળ નથી વધતા કે કમ્ફર્ટ ઝોનમાં રિઝોર્ટમાં એસીમાં રહેવું અને હરીફરીને પાછું ઘરે જવું. તો એનાથી આ કંઈક અલગ છે અને ઇટ ઇઝ રિયલી રિક્વાયર્ડ. તો આપણે બધાએ જ્યારે પણ આપણને કન્વિનિયન્ટ હોય ત્યારે આવા કોઈ કેમ્પ છે એમાં એકચ્યુઅલી આપણે લોકોએ ઇન્વોલ્વ થઈને એક્ટિવલી પાર્ટિસિપેટ થવું જ જોઈએ. તો આપણને એકચ્યુઅલમાં લાઈફ શું છે, આપણે કયા લાઈફના ડાયમેન્શન્સ એક્સપ્લોર કરી શકીએ અપાર્ટ ફ્રોમ સ્ટડીઝ કે બીજી કોઈ તમારી લાઈફ સિવાય, તો ઘણું બધું શીખવા મળે ઇફ વી ટેક ઇટ સિરિયસલી. ઇટ ઇઝ નોટ જસ્ટ ફોર ફન. ઓબ્વિયસલી આપણને બધાને બહુ મજા આવી, ફન પણ મળ્યું, પણ જે તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય કે પેરેન્ટ્સથી દૂર આપણે રહી શકીએ છીએ એ આપણને ખબર પડે છે, આપણે વિધાઉટ ફેન રહી શકીએ છીએ એ આપણને ખબર પડે છે. તો એ વસ્તુ છે એ ઓવરઓલ આપણા માઇન્ડમાં, સબકોન્શિયસ માઇન્ડમાં જતી જ હોય છે કે વી કેન સ્ટે વિધાઉટ એની સચ ફેસિલિટીઝ. તો એ બહુ એક પોઝિટિવ વસ્તુ છે અને વી શુડ એન્કરેજ. અને આઈ રિયલી એપ્રિશિએટ ધ હોલ ટીમ કે એક પાર્ટિસિપન્ટ કે કોઈને ઇન્ટરેસ્ટ હોય ન હોય બધાને ફરજિયાત ટ્રેક કરાવવું, એ લોકોને મોટિવેટ કરવા, તો ઇટ ઇઝ રિયલી વેરી ડિફિકલ્ટ ટાસ્ક. તો આઈ રિયલી એપ્રિશિએટ એફર્ટ્સ ઓફ ધ હોલ ટીમ એન્ડ થેન્ક યુ.
હેલો, મારું નામ રિયા ધાનક છે. હું 10th સ્ટાન્ડર્ડમાં ભણું છું એન્ડ મારી સ્કૂલનું નામ છે શ્રી સત્યસાઈ વિદ્યાલય. હું જામનગરમાં રહું છું. અમે અત્યારે આવેલા છીએ એક કેમ્પ સાઇટ પર જે આબુમાં છે એન્ડ આ જે એસેન્ટ્રિક ટીમ છે એ અમને બહુ સપોર્ટ કર્યો છે અહીંયા સુધી પહોંચવામાં. એન્ડ જે અહીંયા બધી ફેસિલિટીઝ છે એકદમ હાઇજેનિક છે, ફૂડ છે ફ્રેશ એન્ડ ટેસ્ટી છે. દેન જે એડવેન્ચર્સ હતા ઇટ વોઝ ઓસમ એન્ડ આખો એક્સપિરિયન્સ કહે ને તો આઉટસ્ટેન્ડિંગ હતો. એન્ડ આપણે જે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળ્યા એન્ડ અહીંયા વાઇલ્ડ લાઈફ એન્ડ નેચરમાં સેટ થયા. ઇટ વોઝ અમેઝિંગ એન્ડ અમને ઘણી બધી વસ્તુ જાણવા મળી, સપોઝ એનિમલ્સ ઉપર, દેન રોક્સ એન્ડ નેચર ઉપર. થેન્ક યુ. હાય, મારું નેમ કાવ્યા પંડિત છે. હું 6th સ્ટાન્ડર્ડમાં છું. રાજકોટથી બિલોંગ કરું છું. સેન્ટ પોલ સ્કૂલમાં ભણું છું. હું આજે અહીંયા એસેન્ટ્રેક ભેગી કેમ્પમાં આવી છું આબુ. ત્યાં મને બહુ મજા આવી. અહીંયાના સર, ટીચર્સ બધાય બહુ સપોર્ટિવ હતા, મોટિવેટ કરતા હતા અને અહીંયાની જગ્યા પણ બહુ ક્લીન હતી અને ફૂડ પણ બહુ સારું હતું. હું તમને પણ સજેસ્ટ કરીશ કે એસેન્ટ્રેક એડવેન્ચર સાથે તમે પણ એક ટ્રીપ કરો. હેલો, માય નેમ ઇઝ ધાનક દર્શિતા. હું રાજકોટથી છું. હું 10thમાં છું. મારી સ્કૂલ છે નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ. અમે લોકો અહીંયા આવ્યા છીએ આબુ વિથ ધ હેલ્પ ઓફ એસેન્ટ્રેક ટીમ, જે લોકો એમને બહુ સપોર્ટ કર્યો, હેલ્પ કરી. લાઈક વી ગોટ સો મેની હર્ડલ્સ ઇન અવર એડવેન્ચર્સ બટ વિથ ધેર હેલ્પ વી ગોટ સો મેની મોટિવેશન એન્ડ બધું બહુ હાઇજેનિક અને ક્લીન છે અને ફૂડ પણ બહુ ટેસ્ટી છે અને બધું બહુ એકદમ ફેન્ટાસ્ટિક છે. થેન્ક યુ. મારું નામ શ્રી કાનાબાર છે. હું 11th સ્ટાન્ડર્ડમાં છું અને નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ ફ્રોમ રાજકોટ. વિથ ધ હેલ્પ ઓફ એસેન્ટ્રિક એડવેન્ચર્સ એ લોકો અમને અહીંયા લઈ આવ્યા. લાઈક મારો આ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો ઇન ધીસ, લાઈક આ નેચર વચ્ચે રહેવું એ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો એન્ડ ધેટ વોઝ રિયલી વેરી યુનિક. અહીંયાની ટેન્ટ્સ, અહીંયાનું ફૂડ એ બી બહુ સરસ હતું એન્ડ ધ બેસ્ટ થિંગ વોઝ ધ ટીમ અને એ લોકોએ જે અમને મોટિવેટ કર્યું એ બી બહુ સારું હતું. થેન્ક યુ સો મચ. હેલો, મારું નામ હર્ષિત છે અને હું આજે આવ્યો છું અહીંયા એડવેન્ચર્સ માટે એસેન્ટ્રેક એડવેન્ચર્સ ટીમ સાથે. અને હું એનવીએન નંદ વિદ્યા નિકેતન સ્કૂલમાં ભણું છું અને હું સ્ટાન્ડર્ડ 7માં ભણું છું. હવે અહીંયા મને બહુ જ મજા આવી એડવેન્ચરમાં જવું. આ મારું પહેલી વાર હતું અને અહીંયા મને ટીમે બહુ જ સપોર્ટ કર્યો અને અહીંની મને સૌથી વધારે વસ્તુ ગમી કે અહીંની બ્યુટી, આ નેચરલ બ્યુટી છે અને અહીંના માઉન્ટેન્સ ઉપરથી અમે ટ્રેકિંગ કર્યું અને કેવ્સમાં ગયા, એમાં બહુ મજા આવી. અને બાકી અહીંની જે એડવેન્ચર્સ છે જેમ કે લૂપ બ્રિજ અને રેપલિંગ, રોક ક્લાઇમ્બિંગ એ બધા મારી માટે નવા હતા અને એમાં પહેલાં તો મને બીક લાગતી હતી પણ ટીમે મને સપોર્ટ કર્યો અને પછી મેં કરી લીધું. અને અહીંયા ફૂડ મસ્ત હતું અને બાથરૂમ પણ મસ્ત હતા. થેન્ક યુ. હાય, મારું નામ મીત કનકરા છે. હું જામનગરથી છું. હું ક્લાસ 7thમાં ભણું છું એનપીએન સ્કૂલથી. અત્યારે હું આબુના એક કેમ્પ સાઇટમાં આવ્યો છું એસેન્ટ્રેક એડવેન્ચર સાથે. મારો અહીંયા એક્સપિરિયન્સ બહુ મસ્ત રહ્યો. મેં કેટલી નવી વસ્તુ શીખી, જેમ કે એડવેન્ચર એક્ટિવિટીઝમાં મેં ક્લાઇમ્બિંગનું ઘણું શીખ્યું, ઘણું નેચર સાથે ઇન્વોલ્વ થતા આવડ્યું. ફૂડ એ બહુ ટેસ્ટી હતું. સાથે એક વસ્તુ બહુ સારી છે કે કમ્ફર્ટ ઝોનની હું બહાર નીકળ્યો છું નેચરમાં ઇન્વોલ્વ થઈને. એકવાર તો તમને આ ટ્રાય કરવું જ જોઈએ. થેન્ક યુ. મારું નામ પ્રાંશુ બારત છે. હું જામનગરથી આવ્યો છું. હું નંદ વિદ્યા નિકેતન સ્કૂલમાં છું. ફર્સ્ટ ઓફ ઓલ એડવેન્ચર ને બધું શીખવાડે, બહુ સારું એક્સપિરિયન્સ હતું અને તમને એકવાર ટ્રાય કરવું છે. બહુ જ સારું એક્સપિરિયન્સ હતું. તમને બહુ બધું માઉન્ટેન વિશે ને બધું શીખવા મળે છે. તમને નેચર આરે કેમ ઇન્વોલ્વ થવું, તમે ને ફર્સ્ટની વાત કે તમે પંચુઅલ થઈ જશો અને તમે તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર આવશો. એટલે તમને પ્લીઝ આ ટ્રાય તો કરવું જ જોઈએ એકવાર. બધાએ ટ્રાય કર્યું, તમે એકવાર કરો અને બધાને થેન્ક યુ. મારું નામ પરમ પ્રજાપતિ છે. હું અમદાવાદથી છું અને મારી સ્કૂલ અમદાવાદમાં છે, ડીપીએસ બોપલ. હું સ્ટાન્ડર્ડ 8માં ભણું છું અને બહુ મજા આવી. અહીંયા એસેન્ટ્રેક એડવેન્ચર્સ ગ્રુપે અમને લાવ્યા છે અને નેચર સાથે મળ્યું. 2 વર્ષ પછી પેન્ડેમિક ટાઈમ હતો, કશે જવાતું નહોતું, બહુ થઈ ગયા હતા. અહીંયા નેચર સાથે આવ્યા છીએ તો મજા આવી. નેચરનો સાઉન્ડ, નેચરની ક્વોલિટીઝ બધી જાણવા મળી, નવા નવા ફ્રેન્ડ્સ બનાવ્યા અને હવે ખબર બી પડી ગઈ ઘરમાંથી બહાર નીકળીને કે આપણે ફેસિલિટી વગર રહી શકીએ છીએ. કેવિંગ માટે ગયા હતા, રૂટ ફાઇન્ડિંગ માટે ગયા હતા, કોઈ દી ઇમરજન્સી હોય તો આ બધું યુઝ થાય છે. અને ટીમનો બહુ સપોર્ટ હતો, વર્કર્સનો બહુ સપોર્ટ હતો, ફૂડ હાઇજીન હતું, ટોયલેટ ને બાથરૂમ્સ બી હાઇજીન હતા. થેન્ક યુ. મારું નામ સિદ્ધાર્થ છે. અમે અહીં ટ્રેકિંગમાં આવ્યા છે. અમને બહુ મજા આવી. અહીં બધા સર મેડમ બધા ફ્રેન્ડલી હતા. અમે કોરોના ટાઈમ પછી
પહેલી ટ્રેકિંગ છે અને બહુ મજા આવી. અહીં બધી અમે કેમ્પમાં રોકાયા હતા. કેમ્પની વ્યવસ્થા બહુ સારી હતી. અહીંનું ફૂડ બહુ હાઇજેનિક હતું, બધું ચોખ્ખું હતું. અને અમે બધી રોપ ક્લાઇમ્બિંગ કરી અને આ બધી એક્ટિવિટીઝ કરી. અમે બહુ મજા આવી, બહુ સારો એક્સપિરિયન્સ થયો. હવે અમે અહીં મેમોરીઝ ભેગી કરીને જાશું. ન્યૂ ફ્રેન્ડ્સ મળ્યા, ફ્રેન્ડ્સ સાથે અમે મજા આવી. કેમ રહેવાય જંગલમાં બધું શીખવું. થેન્ક યુ. નામ દક્ષ લોટારી છે. હું સ્ટાન્ડર્ડ 10થમાં છું. અમે પોરબંદરથી બિલોંગ કરીએ છીએ. અમને અહીં ખૂબ જ મજા આવી. અમને નવા એક્સપિરિયન્સો થયા. અમને રોક ક્લાઇમ્બિંગ, પછી રૂટ ફાઇન્ડિંગ, કેવિંગ એ બધી વસ્તુમાં બહુ જ મજા આવી. અમને બધી સુવિધા મળી. જમવાનું પણ બહુ સારું હતું. આ બીજી વાર એક્સપિરિયન્સ છે સર સાથે. અમે પહેલાં પણ મનાલી ભેગા હતા સર સાથે. મને અહીંયા મજા આવી એટલે મેં પાછો કેમ્પ કર્યો સર સાથે ભેગો.